नमस्कार, आप જોઈ રહ્યા છો ઝી 24 કલાક તાજા સમાચારો સાથે હું છું આપની સાથે દીક્ષિતા। શરૂઆત કરીએ। ચૂંટણી ટાણે ભાજપના વધુ એક ધારાસભ્ય નારાજ છે। બોસ્કીના ભાજપમાં જોડાવાની વાત પર એમએલએ ગોવિંદ પરમારનું નિવેદન, કહ્યું કે બોસ્કી ભાજપમાં આવશે તો હું કોંગ્રેસમાં જોડાઈશ। નડિયાદમાં ખેલ ખિલાટ વાનમાં લોકાર્પણમાં બોસ્કીને બોલાવતા ગોવિંદ પરમાર ગિનાયા। जीटीयूनी ऑफलाइन परीक्षा मौकूफ राखवानो निर्णय। 20 जानुआरी सेमेस्टर 3 योजावानी परीक्षा। कोरोना वधता संक्रमण ने ध्यान में राखी परीक्षाओं मौकूफ रखाई। मौकूफ रखाये परीक्षा ने टूंक समय में नवी तारीखों जाहिर कराशे। कोरोना केस वधता वडोदरा एमएस यूनिवर्सिटी मोटू निर्णय। हवे तमाम परीक्षाओं ऑनलाइन लेवाशे। यूनिवर्सिटी पीआरओ ऑनलाइन परीक्षा लेवानी आपी माहिती। यूनिवर्सिटी में 45,000 थी वधु विद्यार्थी करे छे अभ्यास। આણંદના કલમસરમાં ડાયરાનું આયોજન કરનારા વિરુદ્ધ નોંધાયો ગુનો। 24 કલાકના અહેવાલ બાદ પોલીસ તંત્ર જાગ્યું। કીર્તિદાન ગઢવીના કાર્યક્રમમાં કોવિડ ગાઈડલાઈનના ઉડ્યાતા ચાગરા। સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સેનેટની ચૂંટણીમાં ખરાખરીનો જંગ। દાતા બેઠકની 3 સીટ માટે 12 ઉમેદવારો મેદાને। સહકારી આગેવાન દિલીપ સંગાણી પણ દાતા બેઠક પર દાવેદાર। કોંગ્રેસના નીરજ બારોડ અને હરદેવસિંહ જાડેજા પણ રેસમાં। सूरत ने सुमूल डेरी में भ्रष्टाचार आरोप में तपास आदेश। प्रधानमंत्री कार्यालय सहकार विभाग ने तपास आदेश आप। मानसिंह पटेल प्रधानमंत्री मोदी ने लिखित में फरियाद की। सौराष्ट्र यूनिवर्सिटी महत्व निर्णय। वर्ष 2016 में नापास थे परीक्षार्थी ने फरी परीक्षा अपने वु एक मुदत अपाई। 12 जानुआरी 3 दिवस सुधी परीक्षा फॉर्म भरी शकाश। અરવલ્લીના મેઘરજમાં નોન યુઝ આરોગ્ય કેન્દ્રમાં છતના પોપડા પડ્યા। વારંવાર છતના પોપડા પડતા આરોગ્યકર્મીઓ પરેશાન। અનેક વખત રજૂઆત કર્યા છતાં તંત્રના આંખડા કાન। દર્દીઓ ભયના ઉથાર હેઠળ લઈ રહ્યા છે સારવાર। આણંદના તારપુરની મિરાણી હોસ્પિટલે માનવતા 90 મૂકી રૂપિયાના હોવાથી ડોક્ટરે દર્દીને ન આપી સારવાર। ડોક્ટરે સારવાર ન કરતા સગર્ભાની ખુલ્લામાં પ્રસૂતિ। સારવાર પહેલા 42,000 રૂપિયા તબીબે માંગ્યાનો આરોપ। કાતિલ ઠંડીમાં પ્રસ્તુત બાળકની નાળ સાથે કણકણતી રહી। રૂપિયા ન હોવાથી ડોક્ટરે દર્દીને ન આપી સારવાર। વિડીયો વાયરલ થયા બાદ ચરોતર પંથકમાં ભારે ઓહાપો। લોકોએ ડોક્ટર સામે ફિટકારની લાગણી વરસાવી। સરકાર અધિકારીઓ બાદ હવે પોલીસમાં નો રિપીટ થિયરી। સુરતથી પોલીસ બેઠામાં નો રિપીટ થિયરીની શરૂઆત થશે। અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર સહિત મોટા શહેરોમાં ટૂંક સમયમાં જ અમલ કરવાની કવાયત। गृह विभागे राज्य तमाम जिला स्टेशनों मंगावी विगत। सौथी बदनाम पुलिस स्टेशनों संपूर्ण स्टाफ बदलाशे। राइटर थी माड़ी ने पीआई सुधीना तमाम ने थशे बदली। पुलिस सामे आवी रहेली सतत फरियादों बाद लेवाशे आ निर्णय। हाई वोल्टेज ड्रामा बाद दाणी लीमड़ा काउंसिलर शहजाद खान पठाण ने अमदावाद कोर्पोरेशन में विपक्षी नेता बनावाया। आज ही कोर्पोरेशन निमणूक पत्र पहुंचाड़ाशे। ऊर्जा विभाग की भर्ती कौभांड में युवराजसिंह वधु एक मोटो धड़ाको। लागवती दिलीप पटेले 45 लोगों ने अपावी नौकरी। 16 लाख में मामा मासी भाई भाणी ने मिली नौकरी। हवेथी वाहन चालको पोतानु वाहन वेची दे तो पण जूनो नंबर पास राखी शकशे। वाहन व्यवहार मंत्री पूर्णेश मोदी की आ जाहेरात। कोरोना पॉजिटिव दर्दी संपर्क में आना तमाम टेस्ट करने की जरूरत नहीं। कोरोना टेस्ट अंगे नवी गाइडलाइन। आईसीएमआरे कहू कि नियमों पाड़ो और जो तमने लक्षणों हो तो ज कराओ टेस्ट। सूरत शहर तमाम फ्लायओवर ब्रिज पर टू व्हीलर वाहनों प्रतिबंध। उत्तरायण तहेवार ने पगले पुलिस कमिश्नर जाहिरनामू। सेफ्टी गार्ड लगवानारा वाहन चालकों ने प्रतिबंध में मिलशे मुक्ति। बनासकांठाना धानेरामांथी पोलीस तंत्र एक्शन में। कोरोना की गाइडलाइन पालन न करता वेपारियों ने दंड फटकारवानो शुरू करायो। वारंवार कहेवा छतां नियमों पालन न करता पोलीस की लाल आंख। साबरकांठा में प्रथम दिवसे 60 वर्ष की वधु वयना 4,464 लोगों ने वैक्सीन बूस्टर डोज अपायो। प्रथम दिवसे 2,422 जेटला हेल्थकेर वर्कर्स और 934 फ्रंटलाइन वर्कर्स ने प्रिकॉशन डोज अपायो। ભાવનગર શહેર અને જિલ્લામાં બુસ્ટર ડોઝ આપવાનો પ્રારંભ। બુસ્ટર ડોઝ લેવા માટે લોકોમાં જોવા મળી ઉત્સુકતા। તંત્રએ લોકોને બુસ્ટર ડોઝ લેવા માટેની અપીલ કરી। ત્રીજી લહેરના તાંડવ વચ્ચે સુરતના નિયમોના ધજાગરા। એસટીમાં મુસાફરી કરવામાં એસઓપીનું પાલન નથી થયું। જી 24 કલાકના રિયાલિટી ચેકમાં તંત્રની આ પુલ ખુલી। ટેસ્ટિંગ વગર જ મુસાફરો ચડી રહ્યા છે બસમાં। સુરત એસટી ડેપોમાં કોરોનાને આમંત્રણ આપતી આ ભીડ।
મોરબી જિલ્લામાં માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં કોરોનાની ગાઈડલાઈનના ધજાગરા ઉડ્યા. મતદાર માટે લાંબી લાઈનો લાગતા સામાજિક અંતર ન જળવાયું. મતદારોની ભીડ જોતા સંક્રમણ વકરે તેવી દીધી. કોરોનાના વધતા સંક્રમણ વચ્ચે રાજકોટ જિલ્લામાં બેદરકારી. વેચ્યાની એમબી અજમેરા હાઈસ્કૂલમાં બે શિક્ષકોને કોરોના પોઝિટિવ થતા સ્કૂલો ચાલુ રાખવામાં આવી. એબીવીપીએ શાળા સંચાલકો વિરુદ્ધ કર્યા પ્રહાર. શિક્ષણ અધિકારીના આંખ આડા કાન કરતા હોવાનો પણ આરોપ. વડોદરામાં તબીબો આવી રહ્યા છે કોરોનાની ઝપેટમાં. સયાજી હોસ્પિટલના 7 પીજી રેસિડેન્ટ તબીબ સંક્રમિત. જમનાબાઈ હોસ્પિટલના 5 ડોક્ટરો કોરોનાની ઝપેટમાં આવ્યા. અગાઉ પણ 10 તબીબો કોરોનાથી થયા હતા સંક્રમિત. ગુજરાતમાં ઓમિક્રોન વેરિયન્ટના નવા 28 કેસ નોંધાયા. વડોદરામાં 9, અમદાવાદમાં 5, ગાંધીનગરમાં 5 અને આણંદમાં 4 નવા કેસ નોંધાયા. દેશમાં એક દિવસમાં ઓમિક્રોન વેરિયન્ટના 428 કેસ. ઓમિક્રોન વેરિયન્ટના કુલ કેસની સંખ્યા 4461 પર પહોંચી ગઈ. મહારાષ્ટ્રમાં ઓમિક્રોનના સૌથી વધુ 1247 કેસ નોંધાયા, જ્યારે રાજસ્થાનમાં 645, દિલ્હીમાં 546 કેસ. ઓમિક્રોનના 4461 કેસ સામે 1711 દર્દીઓ થયા રિકવર. ભારતમાં કોરોનાના કેસની સંખ્યામાં આંશિક ઘટાડો થયો. એક દિવસમાં કોરોનાના 1,68,063 નવા કેસ. એક દિવસમાં કોરોનાથી 277 લોકોના મૃત્યુ થયા. એક દિવસમાં 15.89 લાખથી વધુ લોકોના કોરોના ટેસ્ટ થયા, જ્યારે અત્યાર સુધીમાં 77,31,00,000થી વધુ લોકોના કોરોના ટેસ્ટિંગ થયા. ભારતમાં કોરોના સામે રિકવર થયેલા દર્દીઓની સંખ્યા 3.45 કરોડને પાર પહોંચી. એક દિવસમાં કોરોના સામે 77,959 લોકો રિકવર. દેશમાં રિકવરી રેટ 96.36% પહોંચી ગયો. એક દિવસમાં 92.7 લાખ લોકોને અપાઈ વેક્સિન, જ્યારે ત્યાર સુધીમાં કુલ 152.89 કરોડથી વધુ લોકોનું વેક્સિનેશન થયું. એક્ટિવ કેસની સંખ્યા ફરી 8.21 લાખને પાર થઈ ગઈ. ભારતમાં કોરોનાના કેસ 3,58,00,000ને પાર પહોંચ્યા. અત્યાર સુધીમાં કોરોનાથી દેશમાં 4.83 લાખથી વધુ દર્દીઓએ જીવ ગુમાવ્યો. અત્યાર સુધીમાં કુલ 3,45,00,000થી વધુ દર્દીઓ સ્વસ્થ થયા. વિશ્વમાં કોરોનાના કુલ કેસની સંખ્યા 31,10,00,000ને પાર પહોંચી, જેમાં અત્યાર સુધીમાં 55.12 લાખથી વધુ દર્દીઓના મૃત્યુ થયા છે. અત્યાર સુધીમાં 26,06,00,000થી વધુ દર્દીઓ કોરોના સામે સ્વસ્થ થયા. દુનિયાભરના દેશોમાં કોરોનાના ઓમિક્રોન વેરિયન્ટના કેસોમાં સતત વધારો. ચીલીમાં નાગરિકોને કોરોના સામે રક્ષણ આપવા વેક્સિનનો 4th ડોઝ આપવામાં આવ્યો. દેશમાં 1 કરોડથી વધુ વસ્તીએ કોરોનાના 3 ડોઝ લીધા. કોરોનાની સ્થિતિ અંગે પ્રધાનમંત્રી મોદી 13 જાન્યુઆરી યોજશે બેઠક. બેઠકમાં પીએમ મોદી તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે કોરોનાની વર્તમાન સ્થિતિ અંગે કરશે ચર્ચા. દેશમાં પહેલા દિવસે 9.84 લાખથી વધુ લોકોને વેક્સિનનો પ્રિકોશન ડોઝ લીધો, જેમાં 5.19 લાખથી વધુ આરોગ્યકર્મીઓને વેક્સિનનો ડોઝ અપાયો. 2.1 લાખથી વધુ ફ્રન્ટલાઇન વર્કર્સોને વેક્સિનનો ડોઝ અપાયો. 2.63 લાખથી વધુ વૃદ્ધ લોકોએ વેક્સિનના બુસ્ટર ડોઝનો લાભ લીધો. બાળકોના રસીકરણ અભિયાનમાં કેન્દ્ર શાસિત પ્રદેશ દીવે રેકોર્ડ બનાવ્યો. 15-18 વર્ષના બાળકોને 100% રસીકરણ. 4 દિવસમાં આ લક્ષ્યાંક હાજર કર્યો. દિલ્હીમાં કોરોનાનું સંક્રમણ વધતા લોકડાઉન જેવા કડક નિયમો લાગુ. નવા નિયમો મુજબ તમામ પ્રાઇવેટ ઓફિસોને સંપૂર્ણ રીતે બંધ કરવાનો આદેશ અપાયો. તમામ કર્મચારીઓ વર્ક ફ્રોમ હોમ કરશે. આ સાથે તમામ રેસ્ટોરન્ટ અને બાર બંધ રહેશે. હોટેલોમાંથી ફૂડ ટેક અવેની મંજૂરી. દિલ્હીમાં કોરોનાનો કહેર યથાવત. જેલોમાં 66 કેદી અને 48 જેલના કર્મચારીઓ કોરોનાથી સંક્રમિત થયા. તિહાર જેલમાં 42 કેદી અને 34 કર્મીઓને કોરોના. મંડોલી જેલમાં 24 કેદી અને 8 કર્મીઓને કોરોના. રોહિણી જેલમાં 6 કર્મીઓને કોરોના થયો. કેન્દ્રીય મંત્રી મુખ્તાર અબ્બાસ નકવીએ કોરોના વેક્સિનનો પ્રિકોશન ડોઝ લીધો. તેમણે લોકોને જણાવ્યું કે કોરોના સામે લડવાની આશા જરૂર છે, ડરવાની નહીં. 60 વર્ષથી વધુ વયના અને ફ્રન્ટલાઇન વર્કર્સોને પ્રિકોશન ડોઝ લઈ લેવો જોઈએ. આજે દિલ્હીમાં ભાજપના નેતાઓની બેઠક. બેઠકમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, સંગઠન મહાસચિવ સુનિલ બંસલ, રાજ્ય પ્રભારી રાધામોહન સિંહ પણ બેઠકમાં રહેશે ઉપસ્થિત. ઉત્તરપ્રદેશ વિધાનસભાની ચૂંટણી માટે ઉમેદવારોની કરવામાં આવશે જાહેરાત. સ્વદેશ પરત ફર્યા કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી. દેશમાં પાછા ફર્યા બાદ ગોવાના પ્રભારી પી ચિદમ્બરમ અને સંગઠન મહાસચિવ કેસુ વેણુગોપાલ સાથે યોજી વર્ચ્યુઅલી બેઠક. મહારાષ્ટ્રના નાગપુરમાં ધીમે ધારે વરસાદ પડ્યો. પવન સાથે સામાન્ય વરસાદ પડતા ઠંડીનું મોજું ફરી વળ્યું.
जम्मू काश्मीर डोडा में भारी हिमवर्षा ने कारण अनेक प्रवासी पहाड़ी विस्तारों में फसाया। प्रवासी ने रेस्क्यू करवा सेना जवानों की मदद ले सेना जवानों तमाम प्रवासियों सफलतापूर्वक रेस्क्यू कर। उत्तराखंड गंगोत्री में भारी हिमवर्षा थी। हिमवर्षा ने कारण समग्र विस्तार में फैलाई बर्फ की चादर। घरों तेज मंदिरों पर जामी बर्फ की चादर। बर्फ वर्षा ने कारण ठंडी पारो गगड़ता लोग ठूकवाया। हिमाचल प्रदेश शिमला में सतत हिमवर्षा। हिमवर्षा ने कारण समग्र शिमला बर्फ की चादर में ढंकायो। अं आ प्रवासी माणी बर्फ की मजा। भारी हिमवर्षा ने कारण रस्ताओं तेज गाड़ियों पर जामियों बर्फ। ठंडी पारो सतत गगड़ियो। तो महत्वपूर्ण समाचार। एएमसी विपक्ष नेता तरीके शहजाद खान पठाण नीरव बख्शी बनिया। एएमसी विपक्ष उपनेता विपक्ष दंडक तरीके जगदीश राठौर की वरणी कर। एएमसी विपक्ष नेता की कांग्रेसे सत्तावार जाहरात करी। भारे विवाद वच्चे विपक्ष पदाधिकारी की वरणी कर। अत्यार सुधी जे समय जोयो जे प्रकार विवाद कांग्रेस में उठ्यो हतो। 10 जेटला जे कॉर्पोरेटरो छे तेमणे राजीनामु धरी दीधुं हतुं अने तेणे जे शहजाद खान पठाण नाम सामे आव्युं हतुं। आखरे एएमसी विपक्ष नेता तरीके शहजाद खान पठाण अने नीरव बख्शी एएमसी विपक्ष उपनेता बन्या छे। त्यारे दंडक तरीके जगदीश राठौर की वरणी करवामां आवी छे। गौरव पटेल अमारी साथे फोन लाइन पर जोड़ाई गया छे। गौरव, विवाद विखवाद अने आ बधानी वच्चे आखरे जे विपक्ष नेता छे तेमां तो शहजाद खान पठाण नाम सामे आव्युं छे ने हवे सत्तावार जाहेरात करी दीधी छे। જીરા ગઈકાલે જ G24 પલગે સૌથી પહેલા અહેવાલ પ્રસારિત કર્યો હતો કે શહેજાદ ખાન પઠાણ અમદાવાદ મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પદે નક્કી થઈ ગયા છે। માત્ર ઔપચારિક જાહેરાત બાકી છે। જે ઔપચારિક જાહેરાત બાકી હતી તે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે અને શહેજાદ ખાન પઠાણને સત્તાવાર રીતે અમદાવાદ મહાનગરપાલિકાના વિપક્ષના નેતા જાહેર કરવામાં આવ્યું છે। આ સિવાય ઉપનેતા તરીકે નીરવ બક્ષી કે જેઓ સુરેન્દ્ર બક્ષીના દીકરા છે તેમનું નામ જાહેર કરાયું છે। ખોખરાથી જે કોર્પોરેટર ચૂંટાય છે જગદીશભાઈ રાઠોડ તેમને મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના દંડક બનાવવામાં આવ્યા છે। એટલે લાંબા સમયથી જે રાહ જોવાતી હતી કે કોણ છે વિપક્ષ નેતા તે હાલ નક્કી થઈ ચૂક્યું છે। વિપક્ષ નેતા તરીકે શહેજાદ પઠાણની નિમણૂક થઈ ચૂકી છે। વિવાદ એવો હતો કે કોને બનાવવા, જોકે પછી જે ફોર્મ્યુલા હતી તે પણ નક્કી કરી છે કે એક વર્ષ અથવા સવા સવા વર્ષ માટે અલગ અલગ જે કોર્પોરેટર છે તેમને વિપક્ષનું પદ આપવાનું નક્કી થયું છે। જી બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ। તો આખરે ઘણા લાંબા સમય પછી કોંગ્રેસ એએમસી વિપક્ષના નેતાનું પદ ભરાયું છે। શહેજાદ પઠાણ કે જેઓ બન્યા છે વિપક્ષના નેતા, વિપક્ષના દંડક તરીકે જગદીશ રાઠોડની વરણી કરવામાં આવી છે અને ઔપચારિક જાહેરાત જે બાકી હતી આજે સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે। એએમસીના વિપક્ષના નેતા કોંગ્રેસને મળી ગયા છે। ભારે વિવાદ વચ્ચે વિપક્ષના પદાધિકારીઓની વરણી થઈ હતી। 10 જેટલા જે કોર્પોરેટરો છે તેમણે રાજીનામું ધરી દીધું હતું અને ત્યારબાદ ઘણી બધી બાબતોએ ચર્ચા કરવામાં આવી હતી। શહેજાદ ખાન પણ કે જેઓ G24 કલાક સાથે ચર્ચા કરી હતી કે મને કોઈ જ વાંધો નથી, મને પણ ટીવીના માધ્યમથી ખબર પડી છે કે મારું નામ સામે આવ્યું છે। અર્પણ અમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે। અર્પણ, ઘણા લાંબા સમયથી જે પદ ખાલી હતું આખરે કોંગ્રેસે એ પદ ભરી દીધું હશે અને વિવાદ બાદ આ સમગ્ર મામલો થાળે પડ્યો। દીક્ષિતા, આખરે કહી શકાય કે કોંગ્રેસના મોવડી મંડળે નિર્ણય કરી દીધો છે, કારણ કે ગઈકાલે G24 કલાકે અહેવાલ બતાવ્યો હતો કે શહેજાદ ખાનના નામ ઉપર જે મંજૂરીની મહોર છે તે વાગી ગઈ છે। ભલે સામેનું જૂથ છે તે રાજીનામાની ચીમકી ઉચ્ચારે અથવા તો રાજીનામા પણ આપે, પરંતુ જે રીતે પ્રદેશ કોંગ્રેસ દ્વારા આ તમામ લોકોને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી તેના પરથી સ્પષ્ટ થઈ ગયું હતું કે હવે કોંગ્રેસમાં કોઈ પણ જૂથ હોય તેને પ્રદેશ મોવડી મંડળ સાંકી નહીં લે, તેમના વિરોધને જે કોઈ પણ નવી નિમણૂક છે તેને સમર્થન આપવું જ પડશે। તે અંતર્ગત ફક્ત વિપક્ષી નેતાને દંડકની જગ્યાએ અને સાથે જ જે અન્ય એક જે હોદ્દો છે તેના ઉપર પણ આ જે નિમણૂક છે કરવામાં આવી છે। જગદીશ રાઠોડ છે, નીરવ બક્ષી છે અને શહેજાદ ખાન પઠાણ છે, આમ આ ત્રણ જે હોદ્દા છે તેના ઉપર નિમણૂક કરવામાં આવી છે। એટલે વિપક્ષના ઉપનેતા તરીકે નીરવ બક્ષી કે જે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, સુરેન્દ્ર બક્ષી સિનિયર કોર્પોરેટર તેમના પુત્ર છે અને દરિયાપુર વોર્ડમાંથી પ્રથમવાર ચૂંટાઈ આવે છે, તેમને આ હોદ્દો આપવામાં આવ્યો છે। બીજી તરફ અમરાઈવાડી વોર્ડ કે જેનામાં એકમાત્ર કોંગ્રેસના કોર્પોરેટર આ વખતે વિજય બન્યા છે જગદીશ રાઠોડ, તેમને વિપક્ષના દંડક તરીકેની નિમણૂક આપવામાં આવી છે। એટલે આ ત્રણ
લોકોને હોદ્દો આપી અને જે સિનિયર જુનિયરનો જે ભેદ હતો તેની વચ્ચેની ભેદરેખા આ ત્રણ નિમુક્તિ હાલ હટાવી દેવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે શહેજાદ ખાન પઠાણ ઉંમરમાં ભલે નાના છે પરંતુ તેમની ટર્મ ચોથી ટર્મ છે એટલે આમ પણ સિનિયર કહી શકાય, પરંતુ જે તેમની સામે જે વિરોધ વંટોળ છે કોંગ્રેસમાં આંતરિક રીતે તેની વચ્ચે તેઓ હવે ભાજપના કથિત ભ્રષ્ટાચાર અને જે ગેરરીતિઓ હોય છે તેને કઈ રીતે ખુલ્લા પાડશે તે જોવાનું છે. દીક્ષિતા બિલકુલ આભાર અર્પણ સમગ્ર વિગત બદલ. તો વિપક્ષના દંડક તરીકે જગદીશ રાઠોડની વરણી કરવામાં આવી છે. એમસીના વિપક્ષના નેતાની કોંગ્રેસે આખરે સત્તાવાર જાહેરાત કરી છે. ભારે વિવાદ વચ્ચે વિપક્ષના પદાધિકારીઓની વરણી કરવામાં આવી છે. જે જૂથવાદ જોવા મળ્યો હતો જે કોર્પોરેટરો છે તેમને કારણદર્શક નોટિસ પણ ફટકારવામાં આવી છે અને આખરે જે નામ અત્યાર સુધી ચર્ચાઈ રહ્યું હતું તે નામ પર મહોર મારી દીધી છે અને સત્તાવાર રીતે આ જાહેરાત કરી દેવામાં આવી છે. અને હવે સમાચારોમાં આગળ વધીએ. ઉત્તરપ્રદેશના અલીગઢમાં સ્થિત સિટી સેન્ટર મોલમાં એક ગાર્ડે સફાઈ કર્મીને ગોળી મારી હત્યા કરી. ઘટનાને પગલે રોષે ભરાયેલા પરિવારજનો તેમજ વાલ્મીકી સમાજના લોકોને મોલમાં હોબાળો મચાવી તોડફોડ કરી. પોલીસ ઘટનાસ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો તેમજ પોલીસે આરોપી ગાર્ડને ધરપકડ કરી. કેરળના કોટ્ટાયમમાં પોલીસે વાઇસ સ્વેપિંગ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ રેકેટમાં પતિઓ પોતાની પત્નીઓને અદલાબદલી કરી છે. આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે એક પીડિત મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. આ મામલે પોલીસે કુલ 7 લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પુડુચેરીમાં 10 દિવસીય ક્રાફ્ટ બજારનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રાફ્ટ બજારમાં વિવિધ રાજ્યોમાંથી આવેલા 100 જેટલા કળાકૃતિ બનાવનાર કારીગરો આવ્યા. આ એક્ઝિબિશનમાં વિવિધ પ્રકારના આર્ટિકલ્સ મૂર્તિઓ સહિતની વસ્તુઓને પ્રદર્શિત કરવામાં આવી હતી. કઝાકિસ્તાનમાં ઘણા સમયથી ચાલતી હિંસા આખરે શાંત પડી છે. સ્થાનિક મીડિયા અનુસાર હિંસામાં કુલ 164 લોકોએ જીવ ગુમાવ્યો. હિંસાને કારણે કઝાકિસ્તાનમાં રહેતા રશિયન નાગરિકોએ અને રશિયન આર્મીએ કરી ઘર વાપસી. ઇન્સ્ટન્ટ મેસેજિંગ એપ સિગ્નલના સંસ્થાપક અને સીઈઓ મોક્સી માલિન સ્પાઇકે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું. આ અંગે તેમણે સોશિયલ મીડિયામાં માહિતી આપી કે ખાસ વાત એ છે કે હવે વોટ્સએપના કો ફાઉન્ડર બ્રાયન એક્ટના સિગ્નલ એપના સીઈઓ બનશે. અમેરિકી ડોક્ટરોએ મેડિકલ સાયન્સની દુનિયામાં નવું કીર્તિમાન સ્થાપિત કર્યું છે. ડોક્ટરોએ ડેવિડ બેનેટ નામના 57 વર્ષીય વ્યક્તિના શરીરમાં ભૂંડના દિલનું ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે. આ વ્યક્તિના શરીરમાં જેનેટિકલ મોડિફાઈડ ભૂંડનું દિલ સફળતાપૂર્વક લગાવ્યું છે. હાલ વ્યક્તિની તબિયત સુધારા પર છે. ઉત્તર કોરિયાએ પોતાના પૂર્વ સમુદ્રમાં એક બેલેસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. એક સપ્તાહમાં બીજું પરીક્ષણ છે. દક્ષિણ કોરિયા અને જાપાની સેનાએ આ અંગે માહિતી આપી છે. મહત્વનું છે કે ઉત્તર કોરિયાએ 2021માં પણ સતત ઘાતક હથિયારોનું પરીક્ષણ કર્યું હતું. દક્ષિણ આફ્રિકાના દરિયાકાંઠે આવેલા પૂરમાં 10 લોકોના મોત થયા છે. પૂરના કારણે નદીનું જળસ્તર વધતા પાણી રસ્તા પર ફરી વળ્યા. દરિયાકાંઠાના રહેણાંક મકાનોમાં ભારે નુકસાન થયું છે. ઉત્તર સાયપ્રસથી 137 કિલોમીટર દૂર પશ્ચિમમાં ઉત્તર નિકોસિયામાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા. રેક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 6.4 નોંધાઈ. ભૂકંપના જોરદાર આંચકા અનુભવાતા લોકોમાં ડરનો માહોલ. કેટલીક ઇમારતોને નુકસાન થયું. ઉત્તરાયણના તહેવારમાં ગાઈડલાઇન મુજબ ધાબા પર ભીડ ભેગી નહીં કરી શકાય. પરિવારના સભ્યો સાથે જ ઉત્તરાયણ મનાવવાની રહેશે. ધાબા પર મ્યુઝિક સિસ્ટમ કે ડીજે વગાડવા પર પ્રતિબંધ છે. અમદાવાદના બજારમાં અવનવી ચીકીની જોવા મળી વેરાયટી. ચીકી, મમરાના લાડુ, સ્ટ્રોબેરી, ચીકી, મેંગો ચીકીની ડિમાન્ડ વધી છે. આ વર્ષે ભાવ વધારો નથી પણ ખરીદી ઓછી થઈ રહી છે. અમદાવાદમાં પતંગ બજારોમાં જોવા મળી અવનવી વેરાયટી. પીએમ મોદી અને કોરોનાની સાવચેતી દર્શાવતા પતંગ જોવા મળ્યા. બજારમાં વ્યસન મુક્તિ અને અનેક યોજનાઓ દર્શાવતી જોવા મળી પતંગ. સાબરકાંઠામાં ચાઇનીઝ દોરીની ફિરકીનું વેચાણ કરનારા ઝડપાયા. વડાલી અને ઈડરમાં ચાઇનીઝ દોરી વેચતા 3 લોકો ઝડપાયા. પોલીસે 12,000 કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો. પાટણ જિલ્લામાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. મોતીશા દરવાજા વિસ્તારમાંથી ઝડપાઈ ચાઇનીઝ દોરી. ફોરેસ્ટ વિભાગે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મોરબીના હળવદમાં તળાવની ફરતે દબાણ. તંત્રોની બેદરકારીના કારણે 30% જેટલું તળાવની ફરતે દબાણ. શહેરના નાગરિકોએ ચીફ ઓફિસરને અને પાલિકા પ્રમુખને આવેદન પાઠવી દબાણ દૂર કરવાની રજૂઆત કરી છે. હિંમતનગર ડુંગરપુર રેલવેનો 15 જાન્યુઆરીથી પ્રારંભ થશે. અમદાવાદથી હિંમતનગર ડેમુ ટ્રેને ડુંગરપુર સુધી લંબાવવાની જાહેરાત. ટ્રેન શરૂ થતા મુસાફરોને થશે તેનો ફાયદો.
अमदावाद जिल्लाना साणंदमांथी विदेशी पक्षी पांख कपायेली हालतमां मळी आव्यो। खानगी संस्थाए विदेशी पक्षीनुं रेस्क्यू कर्युं। साणंदना माळकुल गाममां चाइनीज दोरीथी पक्षी थयुं हतुं घायल। बनासकांठाना दांतीवाड़ामां खेडूतोनुं मामलतदारने आवेदन पत्र, पड़तर प्रश्नोनुं निराकरण न आवता खेडूतोमां रोष। रीसर्वेमां थती कनडगत तात्कालिक दूर करवा खेडूतोनी मांग। नर्मदा डेमनी जलसपाटी गत वर्ष करता ऊंची छे। हाल नर्मदा डेमनी जलसपाटी 125.90 मीटर। मध्यप्रदेशना डेम करता नर्मदामां ऊंचू पाणी होवा छतां पाणी पहोंचाड़वामां नर्मदा डेम सक्षम। पड़तर मांग न संतोषाता वडोदराना पात्रना खेडूतोनो विरोध। पोषणक्षम भावनी मांग साथे खेडूतोए योजी रेली। मोटी संख्यामां खेडूतो पोस्टर अने प्ले कार्ड साथे रेलीमां जोडाया। खेडूतोए मामलतदारने पण करी छे रजूआत। અમદાવાદના સેટેલાઇટમાં ઈસીના આઉટડોર ચોરી ટોળકી સક્રિય થઈ છે। સેટેલાઇટમાં એક સાથે ત્રણ દુકાનના આઉટડોર ચોરી થયા। પોલીસે આઉટડોર ચોરી કરતી ટોળકી વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે। દાહોદ એલસીબીએ યુરિયા ખાતર ભરેલી ટ્રક ઝડપી પાડી છે। 550 થેલી યુરિયા ખાતર સાથે બે લોકોની ધરપકડ। દેવગઢ બારીયાથી જાલોદ ખાતે લઈ જવાતો હતો ખાતરનો જથ્થો। એલસીબીએ બાતમીના આધારે કરી કાર્યવાહી। સાબરકાંઠાના હિંમતનગરમાં આકાશવાણી કેન્દ્ર નજીક તસ્કરો ત્રાટક્યા છે। મકાનના દરવાજો નકુચા તોડીને ચોરીને અંજામ આપ્યો છે। સોનાના દાગીના અને રોકડ રકમ મળીને 8 લાખથી વધુની ચોરીને આપ્યો અંજામ। પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી। સુરતની સચિન જીઆરડીસીમાં દુર્ઘટના કેસમાં મોટો ખુલાસો। બે કંપનીના કેમિકલ ઠાલવતા ઝેરી ગેસ ફેલાયાનો ઘટસ્ફોટ। મુંબઈની કંપનીના 3, સચિનની કંપનીના 1ની ધરપકડ। વડોદરાના સોખડા સ્વામિનારાયણ મંદિરમાં 4 સંતો યુવકને માર માર્યાની ઘટનામાં તાલુકા પોલીસની તપાસ। યોગી ડિવાઇન સોસાયટીના સેક્રેટરી જયંત દવે સહિત 4 ભક્તોની પૂછપરછ મારામારીની ઘટના બની તે સ્થળની મુલાકાત લીધી। આજે સાઉથ આફ્રિકા સામેની ટેસ્ટ મેચમાં વિરાટ કોહલી વાપસી કરશે। જોહાનિસબર્ગ ટેસ્ટમાં થયેલી ઇજાને કારણે મેદાનથી દૂર હતો વિરાટ કોહલી। ટેનિસ ખેલાડી નોવાક જોકોવિચે ઓસ્ટ્રેલિયન સરકાર સામે વિઝા સંબંધિત કેસ જીત્યો। ટ્વીટ કરીને કેસને જજનો આભાર માન્યો। જોકોવિચના ચાહકોએ પણ તેની જીતની ઉજવણી કરી। કોર્ટની બહાર ફેન્સ ખુશીથી ઝૂમી ઉઠ્યા। ગોલ્ડન ગ્લોબ એવોર્ડ 2022ના 77 વર્ષના સ્વીડ ગેમની ઓ યંગ સુએ જીત્યો બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો એવોર્ડ। નેટફ્લિક્સની કોરિયન ડ્રામા સિરીઝ સ્વીડ ગેમમાં ઓ યંગ સુએ ખેલાડીઓનો રોલ કર્યો। બોલીવુડના અનેક સેલિબ્રિટી કોરોનાની ચપેટમાં આવી ચૂક્યા છે। આ વચ્ચે ઋતિક રોશનની એક્સ વાઇફ સુઝેન ખાન કોરોનાની ઓમિક્રોન વેરિયન્ટથી સંક્રમિત થઈ। તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર કરીને આપી માહિતી। સુઝેન ખાને લોકોને સુરક્ષિત રહેવા અને પોતાનું ધ્યાન રાખવાની અપીલ કરી છે।